શું થયું પેલી કહી દે લેસન કર દે કહી દે અમે અમી હે અમી અમી લે આમાં અમી આ દીદીને કહી દે લેસન કરી દેવાનું દીદીને કે લેસન કરી દે નિશાળ નથી જવાનું શું લાગ્યું છી લાગી છે રેકોર્ડ કરવું જરૂરી છે તમારે કેટલી વાર છે મમ્મીએ નીકળે એટલે આપો ચકુ જો પેલી શું કરે છે આ દેખો પહેલા બેને ચકુ જોજે મમ્મી હલાવો થોડું વધારે જોશથી હલાવો હરખું આવે પણ એ ચૂપ રહે એટલે ફોટો હરખો આવે એટલે હું હલાવું છું હમણાં બંધ કરીશ તો જોશે એના ટાઈમ થશે ખાવા બોલો હા એ હા